વેલકમ ટુ ગુજરાતી એજ્યુકેશન. મારું નામ છે હંસરાજસિંહ ઝાલા એન્ડ ચલો શરૂ કરીએ આજનો ટોપિક. હાલમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર કયા દેશમાં 6 દિવસીય મુલાકાત કરવાના છે? તો જર્મની એન્ડ ફ્રાન્સ. હાલમાં કયા દેશે કોલસાથી ચાલતા પાવર પ્લાન્ટને ફૂલ કેપેસિટી સાથે ચાલુ કરવાની મંજૂરી આપી છે? ચીન. તાજેતરમાં પીએમ મોદીએ કયા દેશ સાથે વર્ચ્યુઅલ સમિટ કરી હતી? યુએઈ. તાજેતરમાં કયા રાજ્યએ 2022થી 27 સુધીની નવી બાયોટેકનોલોજી જાહેર કરી છે? ગુજરાત. મિશન જીવા રક્ષા દ્વારા આરપીએફ રેલવે પ્રોટેક્શન ગ્રુપે જાન્યુઆરીમાં કેટલા લોકોનો જીવ બચાવ્યો હતો? તો 42. નીચેનામાંથી કયા બેંક દ્વારા હાલમાં એગ્રી ઇન્ફિનિટી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? તો યસ બેંક. કયા રાજ્યમાં પીએમ મોદી 2 નવી રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવાના છે? તો મહારાષ્ટ્ર. હાલમાં કયા સંગઠને તમાકુ છોડ એપ લોન્ચ કરી છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને. નીચેનામાંથી કઈ કંપની અથવા ઓર્ગેનાઇઝેશન વેસ્ટ બંગાળમાં મહિલાઓ માટે વેસ્ટ ટુ વેલ્થ ક્રિએશન કાર્યક્રમ શરૂ કર્યો? તો સિડબી, જેનું પૂરું નામ સ્મોલ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા છે.